जस्त मेहमानों हवे हूँ सरस्वती विद्या मंदिर प्राथमिक शाळा बोदालीनी नानी एवी दीकरी तथा सुकन्या समृद्धि योजनानी लाभार्थी रचनाबेन प्रजापति अने साथे साथे बुराभाई शाह अध्यक्ष भारतीय जनता पार्टी नवसारी जिल्ला ने विनंती करीस के बन्ने भेगा मळीने श्री पाटिल साहेबनू पुष्पगुच्छ अने खेसथी स्वागत करें बताविए। खूब खूब आभार बुराभाई। हवे अपना प्रदेशना उपाध्यक्ष अने नवसारी जिल्ला भारतीय जनता पार्टी संगठनना प्रभारी श्री जनकभाई पटेलनू स्वागत करवा माटे बिल्ली मोरा शहरना महामंत्री बुराभाई ने विनंती करिए के तेओ स्वागत प्रवचन करे। श्री बुराभाई सा, भारत माता की जय श्री राम, जय जय श्री राम। आजना आ सुकन्या समृद्धि सम्मेलन में अपना वच्चे उपस्थित अपना सौनू गौरव अने गुजरात प्रदेश भारतीय जनता पार्टी ना यशस्वी अध्यक्ष श्री सी आर पाटिल साहेब, अपना जिल्लाना गंदवी विधानसभाना धारासभ्य भाई श्री नरेश भाई, लिंबायतना धारासभ्य बेन श्री संगीताबेन, लोकसभाना प्रभारी भाई श्री महेंद्र भाई, धारासभ्य श्री नवसारीना राकेश भाई, मारा परम मित्र एवा श्री पीयूष भाई, प्रदेश मंत्री शीतलबेन, अपना जिल्लाना प्रभारी एवा श्री जनक भाई, अमिताबेन, मारा जिल्लाना तने सामंत सह साथी महामंत्री एवा श्री अश्विन भाई, जिग्नेश भाई, जिला पंचायत प्रमुख भाई श्री परेश भाई, बक्षीपंच मोर्चाना महामंत्री एवा सनम भाई, उपस्थित सर्वे मंचस्थ महानुभाव, खूब मोटी संख्या में पधारेली मारी सो नारी शक्ति माताओ बहनों अने भाईओ, आजना आ प्रोग्राम में सुकन्या समृद्धि में आप सौनो हूँ हार्दिक आवकारु छू। आप सौनो खूब दिलती स्वागत करूँ छू। अने हवे पछी जे आपड़ा आदरणीय अध्यक्ष श्री सी आर पाटिल साहेब आपने एनु मार्गदर्शन आपवाना छे, आपने संबोधन करवाना छे, एने विनती करता पहला आप सौ पासे हूँ एक बे नारा बोलावा मांगू छू, तो सौ एमा आप सहकार आपसो एवी आशा राखू छू। अब की बार फिर एक बार वी आर फोर आगामी लोकसभा नी चूंटणी में आपड़ा पाटिल साहेब चौथी बार चूंटणी लड़वा जई रह्या छे, त्यारे आपणे खूब मोटी जंगी बहुमती थी जीताड़वाना छे, तेनो संकल्प आपणे आज अहींया करीए छे। अमारी माताओ अने बहेनो आप सौना आशीर्वाद थकी पाटिल साहेब फरीवार आखा भारतमां प्रथम नंबरे जीतीने रेकॉर्ड स्थापे एवी आप सौ पासे आशा राखो छूं। अने आदरणीय अध्यक्ष श्री पाटिल साहेब ने विनंती करूँ छू कि आप आओ अने सभानो मार्गदर्शन करो। पाटिल साहेब ने विनंती करिए। भारत माता की बधा, जरा मारी तबियत जरा ढीली छे पण तमारा બધાને શું વાંધો છે, બંને હાથ ઊંચો કરીને એક સાથે બોલાવીશું, ભારત માતા કી જય, વંદે જય શ્રી રામ। સુકન્યા સમૃદ્ધિ યોજનાના
લાભાર્થીઓ સાથેના સંવાદના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભુરાભાઈ શાહ, ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, પ્રદેશના મંત્રી શ્રીમતી શીતલબેન સોની, પૂર્વ ધારાસભ્ય શ્રી જનકભાઈ પટેલ બગદાણા, પૂર્વ ધારાસભ્ય શ્રી પરેશભાઈ દેસાઈ, પિયુષભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, નવસારીના સહપ્રભારી નવસારી લોકસભાના શ્રી અશોકભાઈ ધોરાજીયા, શ્રી મહેન્દ્રભાઈ પટેલ પ્રભારી શ્રી, શ્રી અશ્વિનભાઈ પટેલ મહામંત્રી શ્રી, જિગ્નેશભાઈ નાયક મહામંત્રી શ્રી, શ્રી સનમભાઈ પટેલ અને ભાઈ શ્રી સાવંતભાઈ મહેન્દ્ર પ્રદર્શના સાવંતભાઈ, સૌ ડાયસ પર ઉપસ્થિત આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થી દીકરીઓના વાલીઓ ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. મહેન્દ્ર બ્રધર્સના સાથ અને સહકાર સાથે દરેક દીકરીના એકાઉન્ટમાં 500 રૂપિયા જમા કરાવવાનો ચેક શ્રી મહેન્દ્ર બ્રધર્સ તરફથી મળવાને કારણે આજે નવસારી સંસદીય મતવિસ્તારમાં કુલ મળીને 44,000 દીકરીઓ સુરતની 4 વિધાનસભા, નવસારીની 3 વિધાનસભા, એમાં 44,000 દીકરીઓને આ એકાઉન્ટ ખોલવામાં મદદ કરનાર મહેન્દ્ર બ્રધર્સના સાથ અને સહકાર સાથે આજે આપણે એકાઉન્ટ ખોલ્યું છે. આ યોજના શું છે મારે આપને એના માટે વાત કરી છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 2015માં સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી. એની પાછળનો અમને ઉદ્દેશ શું હતો? આ કોઈ ફક્ત બચત યોજના નથી, પરંતુ દીકરીઓની સંખ્યા ધીમે ધીમે ઘટતી જાય છે, એવા સંજોગોમાં અસમતોલ સમાજ એ બનતો જાય છે, અને એવા સંજોગોમાં જે રીતે દીકરીઓની સંખ્યા ઘટે એના કારણે પહેલા આવીને કરવાનું. આજે જે અહીં બહેનો બેઠી છે એ બહેનોને કોઈ પણ જાતનો ડર નથી, પણ આ જ રીતે જો દીકરીઓની સંખ્યા ઘટતી જાય તો આ બહેનોએ પોતાની સુરક્ષા માટે દિવસના પણ ઘરમાં અંદરથી તાળું મારીને બેસવું પડે, એમની સ્વતંત્રતા છીનવાઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ ન થાય એટલા માટે મોદી સાહેબે આ યોજના જાહેર કરી હતી. એની પાછળનો ઉદ્દેશ બીજો પણ હતો કે મોદી સાહેબના સ્તરેમાં એવી વાત બહાર આવી હતી કે કોઈ પણ બેન ગર્ભવતી બને પછી એને ના સાસુ સસરા પતિ અને કેટલીકવાર બેન પણ પોતાના ઈચ્છા સાથે ગર્ભ પરીક્ષણ કરાવે અને એમાં જો ખબર પડે કે દીકરી છે તો એનો ગર્ભપાત કરે, એને જન્મ નહીં લેવા દે, અને એના કારણે દીકરીઓની સંખ્યા ઘટતી જતી હતી. એની પાછળનું બીજું કારણ પણ હતું કે દીકરીના લગ્ન વખતે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરીશું એના ભયને કારણે પણ કેટલાય લોકો દીકરીઓનો જન્મ થવા દેતા નહોતા. મોદી સાહેબે એ વાતને પકડી કે કોઈ પણ વ્યક્તિ
જે બહેનો બેઠી છે એ બહેનોને હું પૂછું કે તમે તમારા દીકરીને વધારે પ્રેમ કરો છો કે દીકરાને? તો જવાબ આપો, કોને પ્રેમ કરો છો વધારે? અને એનું એક ઉદાહરણ એ છે કે કોઈ વ્યક્તિ બહારથી જ્યારે ઘરે આવે છે ત્યારે એનો 5 વર્ષનો દીકરો એના માટે પાણીનો ગ્લાસ લઈને આવે છે ત્યારે એ વ્યક્તિ એ ભાઈ ખુશ થાય છે કે મારો દીકરો મારા માટે પાણીનો ગ્લાસ લઈને આવ્યો. પણ એની પાછળ જ એમની 3 વર્ષની દીકરી છલકાતો છલકાતો ગ્લાસ લઈને આવે તો દીકરાએ આપેલા પાણી કરતાં દીકરીએ આપેલું પાણી વધારે મીઠું હશે, કેમ કે એમાં દીકરીનો નિસ્વાર્થ પ્રેમ એમાં ઉમેરાયો હશે. અને છતાં લોકો દીકરીનો જન્મ ન થવા દે એ સ્થિતિ યોગ્ય નહોતી. એટલે મોદી સાહેબે પહેલો ડર જે કાઢવાનો હતો કે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરું, ત્યારે મોદી સાહેબે કહ્યું કે આ જ્યારે બહેનો મા બને છે ત્યારે એને માતૃત્વ મળવાનો ખૂબ આનંદ હોય છે, એના કુકે દીકરો જન્મ્યો કે દીકરી એને કોઈ ફરક નથી પડતો. પણ જો દીકરી હોય તો એની પાસે 50 રૂપિયા 100 રૂપિયા કંઈ પણ રકમ વધારાની આવે તો એને 4 ઘડી કરીને કબાટમાં સાડીના ફોલમાં સંતાડી દે, અનાજના ડબ્બામાં કે બીજી કોઈ જગ્યાએ સંતાડી દે અને હાથ અનુભવે કે મારા દીકરીના લગ્ન વખતે આ પૈસા બચત કામમાં આવશે. મોદી સાહેબ કહે છે કે આ બહેનો મા તરીકેની પોતાની ફરજ બજાવે છે, એ જે પૈસા બચાવે છે કોઈકવાર એ ચોરી થઈ જવાની શક્યતા છે, કોઈકવાર જરૂર પડે તો વપરાઈ જવાની પણ શક્યતા છે. અને એટલા માટે અમને સુકન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ ચાલુ કરાવ્યું. એમાં સરકાર દ્વારા સૌથી વધુ વ્યાજ આપતી આ યોજના 7.6% વ્યાજ સાથેની યોજના મોદી સાહેબે શરૂ કરી. પહેલાં તો 1,000 થી 1.5 લાખ રૂપિયા સુધી વર્ષમાં એકવાર ભરવાના હતા, મોદી સાહેબે હવે તો 250 રૂપિયા અને 500 રૂપિયા પણ તમે વર્ષે ભરી શકો એવી આમાં વ્યવસ્થા કરી છે. તમે 500 રૂપિયા કે 250 રૂપિયા પણ ભરવાના હોય એમાં પણ એક સાથે ન થાય, ટુકડે ટુકડે ભરવા હોય તો પણ તમે ભરી શકો છો. 1,000 રૂપિયા ભરો તો તમે 10 વર્ષની નાની દીકરીને 1,000 રૂપિયા ભરીએ 14 વર્ષ સુધીમાં 14,000 જમા થાય, પણ દીકરીના લગ્ન વખતે એને લગભગ 65,000 રૂપિયા મળે. 2,000 તમે જમા કરાવો તો 1,30,000 મળે, 3,000 જમા કરાવો તો લગભગ 2,00,000 રૂપિયા એના લગ્ન વખતે એના માતા પિતાના હાથમાં આવે, એને દીકરીના લગ્નની ચિંતા એ ઓછી થઈ જાય. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે એને એક દીકરી હોય, ઘરમાં જો સ્વર્ગીય વાતાવરણ બનાવવું હોય તો ઘરમાં એક દીકરી હોવી જોઈએ. હોવી જોઈએ કે નહીં? આ બહેનો બેઠી છે એ તો હા કહો. દીકરીના પાયલની રણકાર એ તમને સ્વર્ગીય સુખ આપે છે, તમને એક આનંદની અનુભૂતિ કરાવે છે. એ કશું જ મા બાપ પાસે માંગતી નથી અને છતાં એ દીકરીનો જન્મ ન થાય એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. એટલે જ મોદી સાહેબે આ યોજના દ્વારા મા બાપની પૈસાની ચિંતા દૂર કરી અને બહેનોને ગર્ભપાત કરીને દીકરીનો જન્મ અટકાવવાને બદલે દીકરો હોય કે દીકરી એનો જન્મ થાય, એનો જન્મ થવા દેવાય એ માટેનું વાતાવરણ નિર્માણ કરીને એક સમતોલ એક સુરક્ષિત સમાજ બને એના માટેના પ્રયત્ન મોદી સાહેબે આ સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી અને એની પાછળનો હેતુ મોદી સાહેબનો આ છે. અહીં તો ઘણી બધી બહેનો બેઠી છે,
મારે એમને પણ કહેવું છે કે જો તમારા જન્મ વખતે તમારા માતા પિતા એમણે પણ જો ગર્ભ પરીક્ષણ કરાવ્યું હોત, એમને ખબર પડી હોત કે આ દીકરી છે અને એમણે જો ગર્ભપાત કર્યો હોત તો તમે આ પૃથ્વી પર જન્મ નહીં લઈ શક્યા હોત, લઈ શક્યા હોત કે? તો મા બાપનો ખૂબ મોટો ઉપકાર એ તમારી ઉપર છે. અને એટલા જ માટે બહેનોએ સંકલ્પ કરવો જોઈએ કે દીકરો હોય કે દીકરી, અમે એનો જન્મ થવા દઈશું. પોતાના ઘરમાં વહુ હોય તો એને પણ અમે ગર્ભ પરીક્ષણ નહીં કરાવીશું. ઘણીવાર તો મા પણ પોતાની દીકરીને ગર્ભ પરીક્ષણ કરવા માટે પ્રેરિત કરતી હોય છે. બહેનોએ આજે સંકલ્પ કરવો જોઈએ કે મારા મા બાપે ગર્ભ પરીક્ષણ નહીં કરાવીને અમારા જન્મ થવા દીધો, એના માટે અમે આ પૃથ્વી પર અવતરી શક્યા છીએ. અમે આ મા બાપનું ઋણ અદા કરવા માટે અમે પણ અમારા ઘરમાં દીકરો હોય કે દીકરી એનો જન્મ થવા દઈશું, અમે ગર્ભ પરીક્ષણ નહીં કરાવીશું. આજે જ્યારે દીકરીઓ પહેલાં એક કહેવત બની ગઈ હતી કે દીકરી એટલે સાપનો ભારો, આજે એવી સ્થિતિ નથી. આખી દુનિયામાં સ્થિતિ બદલાઈ ગઈ છે ને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી એમણે આ બહેનોના ટેલેન્ટને ઓળખીને એમણે અનેક ક્ષેત્રમાં વિશિષ્ટ જવાબદારીઓ આપી છે. આપણે ચંદ્ર પર યાન મોકલ્યું, એ ચંદ્રયાનની જે સાયન્ટિસ્ટોની ટીમ હતી એમાં 50% બહેનો હતી. આ ચંદ્ર પર સફળતાપૂર્વક યાન મોકલવામાં પણ આ બહેનોનું યોગદાન હતું. આકાશ હોય કે પાતાળ, ભૂમિ હોય કે નૌકાદળ, આ દરેક જગ્યાએ આ દેશના સુરક્ષિતતા માટે, આ દેશની સીમાઓના રક્ષણ માટે બહેનોએ નેતૃત્વ કરી રહી છે. મોદી સાહેબ કહે છે, એમણે દુનિયાને બતાવી આપ્યું છે કે ભારતની આ મહિલા એ ટેલેન્ટેડ પણ છે અને એને દેશની રક્ષા કરતા પણ આવડે છે, એ પણ મોદી સાહેબે દુનિયાને બતાવ્યું છે. મોદી સાહેબે દુનિયાને એની સાથે સાથે હમણાં જે 26 જાન્યુઆરીની પરેડ હતી એમાં 12 પ્લાટૂન હતા, એ 12માંથી 11 પ્લાટૂનનું નેતૃત્વ અને 11 પ્લાટૂન એ મહિલાઓના હતા. આપણા દેશની અંદર મિલિટરીમાં પણ મહિલાઓનું સ્થાન કેટલું ઊંચું છે એ એમાંથી પ્રદર્શિત થતું હતું. આખા દુનિયાને મોદી સાહેબે આપણા ભારતના બહેનોનો, દીકરીઓનો, મહિલાઓનો તાકાતનો પ્રદર્શન એમણે દુનિયાની સામે કર્યું છે. તમારી દીકરી પણ એમાં નામ ના કરે, તમારી દીકરી પણ એમાં આગળ વધે, એ તમારું સપનું હોવું જોઈએ. સામાન્ય રીતે બધા દીકરા માટે જ એને જ આગળ વધારવાનો પ્રયત્ન કરતા હોય છે અને એટલે જ ઘણીવાર તો દીકરીઓને સ્કૂલની ફી બેને બદલે એક જ આપવી પડે, એટલા માટે દીકરીઓને ઉઠાડી લેતા હતા કે એને તો લગ્ન કરીને મોકલી જ આપવાની છે. પણ એટલા માટે મોદી સાહેબે આ દીકરીઓનું શિક્ષણ ફ્રી કર્યું અને આજે દીકરીઓ ભણતી થઈ છે અને ભણીને તમારા કુટુંબનું અને દેશનું નામ પણ ઉજાગર કરવા માટે શક્તિમાન બની છે. તમારે એક પ્રયત્ન કરવો જોઈએ, આ બહેનો અહીં બેઠી છે એમણે પણ, કે તમારી દીકરીના ટેલેન્ટને ઓળખો, એને તમે પ્રોત્સાહિત કરો, એને આગળ વધવા માટે માર્ગદર્શન કરો અને આ દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના એના મનમાં આવે એ પ્રકારનું વાતાવરણ તમારા ઘરમાં બનવું જોઈએ. એને પૂરતું દીકરીને માન અને સન્માન આપો. એના એ ક્યારેય કોઈ વસ્તુ માટે તમને જીદ નહીં કરશે, એના બ્લડમાં જ નથી કે કોઈ જીદ કરીને માંગે, જે હશે એનાથી એ ચલાવી લેશે. પરંતુ
માં બાપની જો સૌથી વધારે કોઈ ચિંતા કરશે તો એ દીકરીઓ કરે છે. હું આપને કહીશ કે મારે તો 3 દીકરી છે, મારે એક દીકરો છે. આજ દિન સુધી તો બીમાર નથી પડ્યો, આજે થોડો તાવ ચોક્કસ આવ્યો, પણ કોઈનો પણ દીકરો હશે ને તો એ સવારે એમ ચાવી ફેરવતો ફેરવતો રૂમમાં આવે, પપ્પા કેવું છે? કે સારું છે. ડૉક્ટરને બોલાવું? પપ્પા કહે ના. તો ચાલો હું ઓફિસ જાઉં છું, કરીને રવાના થઈ જાય. પણ દીકરી પરણીને ગઈ હોય એને ખબર પડે કે પપ્પા બીમાર છે, એની પાસે જે વ્યવસ્થા હોય એમાં તરત જ પપ્પાના ઘરે આવે, એના પલંગ પાસે બેસે, એના માથા પર હાથ મૂકે અને પપ્પાની અડધી બીમારી દૂર થઈ જાય. દીકરીના હાથમાં જાદુ છે, દીકરીના સ્પર્શમાં જાદુ છે. પપ્પાને બીજા દિવસે દીકરી કહે છે કે પપ્પા હવે હું જાઉં, ત્યારે પપ્પા કહે છે કે દીકરા હજુ તો અડધી જ બીમારી સારી થઈ છે, હજુ તો રોકાઈ જા, એક દિવસ બી રોકાશે તો મારી આખી બીમારી દૂર થઈ જશે. આ વિશ્વાસ પપ્પાને પણ છે અને પપ્પા ઈચ્છે છે કે દીકરી હજુ એક દિવસ બે દિવસ એ વધુ રોકાય, એના માટે એનો આગ્રહ પણ છે. તો આ દીકરી જ્યારે નિઃસ્વાર્થ ભાવે તમને પ્રેમ કરતી હોય, તમારી પાસે કોઈ અપેક્ષા ન કરતી હોય, દીકરા કરતાં એનામાં ઓછી ટેલેન્ટ છે એવું માનવાની જરૂર નથી, તમે એને જે રીતે તૈયાર કરો એ તમામ જવાબદારી ઉપાડવા માટે સક્ષમ છે, તમામ ક્ષેત્રની અંદર નેતૃત્વ કરવા માટે પણ સક્ષમ છે. અને હવે તો મોદી સાહેબે આ દીકરીઓને બહેનોને અધિકાર આપ્યો છે. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન આપ્યું અને એના કારણે આજે મેયર, જિલ્લા પંચાયતની પ્રમુખ, કારોબારી ચેરમેન અને 50% સભ્યપદ એ આજે ગુજરાતની અંદર બહેનો પાસે છે. મોદી સાહેબે એનાથી પણ આગળ વધીને જે ઐતિહાસિક લોકસભાનું ભવન નિર્માણ કર્યું, એ ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો એ બહેનો માટે કર્યો, આ દેશની દીકરીઓ માટે કર્યો. મોદી સાહેબે આ દેશના તમામ રાજ્યોમાં 33% રિઝર્વેશન અને લોકસભામાં પણ 33% રિઝર્વેશન એ દીકરીઓ માટે એમણે અધિકાર એ દીકરીઓને આપ્યો છે. હવે લોકસભા હોય કે વિધાનસભા, એમાં 33% બહેનો હવે આવનારા ઇલેક્શનથી બેસવા માંડશે, પોતાની વાત કરશે, મહિલાના હિતની વાત કરશે, એના અધિકારની વાત કરશે. આ પ્રકારનું વાતાવરણ એ મોદી સાહેબે બનાવ્યું છે, એને અધિકાર આપ્યો છે. તમારી દીકરી પણ લોકસભામાં પહોંચે, તમારી દીકરી પણ વિધાનસભામાં પહોંચે, એ સાયન્ટિસ્ટ બને, ડૉક્ટર બને, એના માટેના પણ આપણે પ્રયત્ન કરવા જોઈએ. મને વિશ્વાસ છે કે તમારો દીકરીમાં મૂકેલો વિશ્વાસ એ ક્યારેય ખાલી નહીં જશે. આ દેશના ઉત્કર્ષ માટે આ બહેનોનો, આ દીકરીઓની તાકાત જ્યારે કામે લાગશે ત્યારે ખૂબ સારું પરિણામ આપણને મળશે. મોદી સાહેબ જે સ્પીડની અંદર આ દેશનો વિકાસને પંથે લઈ જઈ રહ્યા છે, એમાં દીકરીઓની તાકાત જ્યારે વધશે ત્યારે એની સ્પીડ વધુ બનશે. અને મોદી સાહેબની જે ઈચ્છા છે કે દીકરીઓનો જન્મ થાય, અસલામત સમાજની રચના ન થાય, સમતોલ સમાજ બને, આ દીકરીઓની ટેલેન્ટને દેશમાં ઉપયોગમાં લઈ શકાય એવા જે એમની પાછળનો ભાવ છે, એ ભાવ પૂરો કરવા માટે હું આપ સૌને પણ મોદી સાહેબની ઈચ્છા પૂર્ણ કરવા માટે, તમે પણ તમારી દીકરીની ટેલેન્ટને આગળ વધારો અને તમારી આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ, તમારા ઓળખીતામાં, સગામાં જો કોઈ જગ્યાએ 10 વર્ષથી નાની દીકરી હોય, એનું સુકન્યા સમૃદ્ધિનું એકાઉન્ટ ના ખોલ્યું હોય તો એનું પણ એકાઉન્ટ ખોલાવીને એને આ યોજનાનો ભાવ સમજાવો કે મોદી સાહેબે આ યોજના કેમ બનાવી છે. અને એ જો તમે સમજાવી શકશો તો ખૂબ મોટું કામ તમે આ દેશ માટે કરશો એવો મને વિશ્વાસ છે. હું આપ સૌ અહીં આવ્યા છો આટલી મોટી સંખ્યામાં, આપ સૌનો પણ આભાર માનું છું. અને મહેન્દ્ર બ્રધર્સ
એમના વતી અહીંયા સાવંતભાઈ આવ્યા છે, ક્યાં ગયા, ઊભા થાવ જરાક. એમણે જે રીતે લગભગ 2.25 કરોડ રૂપિયાના ચેક 2 મહિના પહેલાં જ તમારા દીકરીઓના ખાતામાં જમા કરાવ્યા, મારી વાતને એમણે સહજ સ્વીકારી લીધી અને તરત એમણે કહ્યું કે જેટલી પણ દીકરીઓ હશે એ બધી જ દીકરીઓને એકાઉન્ટ અમે ખોલાવીશું. એના માટે આપણે સાવંતભાઈને કહીશું કે તમે મહેન્દ્ર પ્રદેશમાં બધાને અમારા વતી, એમના જે ટ્રસ્ટીઓ છે, માલિકો છે, એમનો સ્ટાફ છે, આ બધાને આપણે આભાર માનીએ. એ જ વાત સાથે હું મારી વાતને વિરામ આપું છું. હવે પછી 13 વર્ષ સુધી દર વર્ષે 500 રૂપિયા તમે ટુકડામાં ભરો કે એક સાથે ભરો, પણ તમે ચોક્કસ ભરતા રહેજો. તમારી પાસે કોઈ વાર મુશ્કેલી હોય તો તમે ફક્ત 100 રૂપિયા પણ જમા કરાવશો તો પણ તમારું એકાઉન્ટ બંધ નહીં થાય. આજના સમયની અંદર 500 રૂપિયા બહુ મોટી વાત નથી અને દરેક મા બાપ પોતાની દીકરી માટે બચત કરતો જ હોય છે. તો આ બચત જો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તમે જમા કરાવશો તો દીકરીના લગ્ન વખતે તમને સારી રકમ તમારા હાથમાં આવશે. તમે એમાં રકમમાં વધારો પણ કરવો હોય તો તે પણ તમે કરી શકો છો. ફરી આપ સૌના આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરી ગુજરાત, ભારત માતા કી જય. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આદરણીય અધ્યક્ષ શ્રી પાટિલ સાહેબ. આપના પ્રેરક ઉદ્બોધન અને આવા સંવેદનશીલ નિર્ણય થકી આપ સૌના દિલમાં વિરાજમાન છો. હવે આપણે સૌ એક સાથે નારા બોલીશું ફરી એકવાર.